નમસ્કાર મિત્રો, વિન્ટર સીઝન એ હેલ્થ બનાવવા માટેની સીઝન છે અને આ સીઝનમાં ભૂખ પણ એવી કડકડતી લાગતી હોય છે અને તેમાં પણ આપણે ક્વિક રેસીપી શોધીએ છીએ. તો ગ્રીન કિચનમાં આજે હું આપની સમક્ષ એવી જ એક ક્વિક રેસીપી લઈને આવી છું, ફ્લાવર ટામેટાનું શાક. તો ચાલો બનાવીએ ફ્લાવર ટામેટાનું શાક. પ્લીઝ અમારી રેસીપી જો તમને પસંદ પડે તો કમેન્ટ્સ જરૂર આપો અને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં. જો નીચે સબસ્ક્રાઇબ બટન આપેલ છે તેના પર ક્લિક કરો પ્લીઝ. તો આ માટે અંદાજે 200 ગ્રામ જેટલું ફ્લાવર લઈશું. ફ્લાવરમાં ક્યારેક ઝીણી જીવાત છુપેલ હોઈ શકે છે, માટે હું તેને નાના પીસમાં કટ કરીશ. ઈચ્છા હોય તો તેને મોટા પીસમાં કટ કરી શકાય છે, પણ હું તેને ઝીણું સમારું છું. હવે સૌ પહેલા આપણે ફ્લાવરને નવસેકા પાણીમાં પલાળીશું. ફ્લાવર ડૂબે તેટલું નવસેકું પાણી કરી લીધું છે. હવે તેમાં 1 ચપટી જેટલો સોડા બાયકાર નાખી અને આ પાણી હલાવી લઈશું. હવે તેમાં સમારેલ ફ્લાવર ઉમેરી દઈશું અને તેને 10 મિનિટ પલાળી રાખીશું, જેથી કરીને વધારાની અશુદ્ધિ દૂર થઈ જશે. સમારેલ ફ્લાવરનું પાણી દૂર કરી અને તેને કોરા કરી લીધેલ છે. 2 મોટા ટામેટાને સમારી લીધા છે. 1 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ લઈશું. હવે ફ્લાવર ટામેટાની સબ્જીને માઇક્રોવેવમાં વઘારી લઈશું. અત્યારે આપણે માઇક્રોવેવમાં સબ્જી બનાવી છે, તો તે માટે માઇક્રોવેવ સેફ બાઉલ લઈશું. હવે તેમાં સૌ પહેલા 2 થી 2.5 ચમચા જેટલું તેલ લઈશું. હવે તેમાં 5 ચમચી રાઈ નાખીશું. 1/2 ચમચી જીરું નાખીશું અને 1.5 મિનિટ માટે માઇક્રોવેવના ફૂલ પાવરમાં ગરમ કરી લઈશું. હવે 1.5 મિનિટ માટે માઇક્રો કરી લઈએ. મિનિટ થઈ ગઈ છે. હવે આમાં આદુ લસણની પેસ્ટ નાખીશું અને તેને માઇક્રોવેવમાં 30 સેકન્ડ માટે માઇક્રો કરી લઈશું. સેકન્ડ થઈ ગઈ છે. હવે આમાં સમારેલા ટમેટા ઉમેરી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે. હળદર 5 ચમચી, ધાણા પાવડર 1/2 ચમચી, કાશ્મીરી લાલ મરચા પાવડર 1 ચમચી, ગરમ મસાલો 5 ચમચી અને આ બધું હલાવી અને 1 મિનિટ માટે કૂક કરીશું. હવે ટામેટાને માઇક્રોવેવના ફૂલ પાવરમાં 1 મિનિટ માટે કૂક કરી લઈશું. એક મિનિટ થઈ ગઈ છે. હવે ટામેટા હલાવી લઈશું અને તેમાં ફ્લાવર એડ કરી દઈશું. સારી રીતે હલાવી લઈશું. હવે આને 2 મિનિટ માટે કૂક કરીશું. 2 મિનિટ માટે માઇક્રો કરી લઈએ. મિનિટ થઈ ગઈ છે. હવે આ શાકમાં થોડું પાણી એડ કરીશું અને
હલાવી લઈશું. કસૂરી મેથી એડ કરીશું. ઢાંકણ ઢાંકીને 3 મિનિટ માટે કૂક કરી લઈશું. ત્રણ મિનિટ થઈ ગઈ છે અને ફ્લાવર ટામેટાનું શાક રેડી છે. તો તૈયાર છે ફ્લાવર ટામેટાનું શાક.